विद्यार्थी मित्रों, स्वागत है तमारू ओरेकल कैरियर एकेडमी ना आजना करंट अफेयर्स विथ जीके सीरीज ना वीडियो में। विद्यार्थी मित्रों, आज है 2/2/2022 अने आजना दिवस ना जे पण करंट अफेयर्स ना प्रश्नों बने छे ये बधा प्रश्नों नी माहिती आपणे आ वीडियो नी अंदर मेळवीशुं अने साथे साथे दरेक प्रश्न रिलेटेड जे पण डिटेल हशे आवनारी परीक्षाओं में पूछावाला है तो तेना विषेनी विस्तृत माहिती मेळवीशुं अने आजना दिन विशेष नी अंदर दुलाभाया काग वेटलैंड डे अने भारतना प्रथम महिला स्वतंत्र सेनानी रानी चेन्नम्मा विषेनी संपूर्ण माहिती आ वीडियोनी अंदर मेळवीशुं। तो विद्यार्थी मित्रों, जो वीडियोनी माहिती पसंद आवे छे तो वीडियो ने लाइक अने कमेंट जरूर थी करवानो छे अने तमारा ग्रुपोनी अंदर पण शेर करवानो छे। तो आजनो पहेलो प्रश्न जोईए। तो अहींया आजनो पहेलो प्रश्न छे कि थियोमोरा कास्ट्रो कया देशना प्रथम महिला राष्ट्रपति बन्या छे। तो विद्यार्थी मित्रों, कदाच कॉन्स्टेबल की परीक्षा में आ प्रश्न ना पूछाई सके, पण तलाटी बिन सचिवालय और पीएसआई की परीक्षा में आ प्रश्न पूछाई सके। तो थियोमोरा कास्ट्रो क्या देश प्रथम महिला उपराष्ट्रपति बनया है? तो अँ ते जी सको होन्डुरास आपनो जवाब है। तो अँ विद्यार्थी मित्रों, पहला आप होन्डुरस की लोकेशन जो लैस। अँ नॉर्थ अमेरिका की पास एक नानकड़ो देश है जे होन्डुरास तरीके ओळखाय छे। अँ होन्डुरास देश प्रथम महिला राष्ट्रपति थियोमोरा कास्ट्रो बनया है अमेरिका देश भारतीय मूलना उपराष्ट्रपति कमला हेरिस शपथविधि समारोह में गया है। हमें विद्यार्थी मित्रों, अहीं थियोमोरा कास्ट्रोए जो शपथविधि लीधी ए समय त्या कोण हाजर रह्यु हतु? तो आपणा भारतीय मूलना अने अत्यारे हाल में अमेरिका देश उपराष्ट्रपति है कमला हेरिस, तेओ तेमनी शपथविधि में गया हता। तो विद्यार्थी मित्रों, ते शपथविधि में तेमणे जे जनता होय तेने बे प्रोमिस कर्या छे। कया कया? तो तेमणे राष्ट्रपति बनतानी साथे प्रजा ने बे वचन आप्या छे, जे पण नशीला पदार्थ छे तेना उपर संपूर्णपणे रोक लगाववामां आवशे, जे पण नशीला द्रव्यो होय तेना उपर रोक लगाववामां आवशे अने गर्भपातना नियमों में सुधारो करवामां आवशे। आ बे महत्वपूर्ण तेमणे वचनों आप्या छे, तमे जोई शको छो अहींया वचन आपतो फोटो पण मे अहींया मूक्यो छे। तो विद्यार्थी मित्रों, आपणे अहींया होन्डुरासनी लोकेशन अहींया नॉर्थ अमेरिका पासे आ नानकड़ो देश छे थियोमोरा कास्ट्रो अत्यारे प्रथम महिला राष्ट्रपति बन्या छे। हवे अहींया नीचे चार महत्वना प्रश्नों छे। एक तो छे युकाटन चेनल कया बे देशोनी वच्चे छे? तो विद्यार्थी मित्रों, अहींया आपणे लखीशुं मेक्सिको। एक तो छे मेक्सिको अने क्यूबा देशनी वच्चे विद्यार्थी मित्रों आ चेनल छे। कया बे देशोनी वच्चे? तो मेक्सिको अने क्यूबा देशनी वच्चे। हवे अहींया छे बारबाडोस में महिला प्रधानमंत्री कोण बन्या छे? अहींया विद्यार्थी मित्रों, बारबाडोस की बात थई रही छे एनी अंदर महिला प्रधानमंत्री कोण बन्या छे? तो मिया मोटली। कोण बन्या छे? मिया मोटली। त्यारबाद इजरायल देशना नवा प्रधानमंत्री कोण बन्या छे? वात थई रही छे इजरायल देशनी। तो अहींया विद्यार्थी मित्रों जवाब आवशे सॉरी नप्ताली बेनेट। कोण बने छे? नप्ताली बेनेट। तो आ चार मुद्दा आवनारी परीक्षाओं माटे सचोट छे। युकाटन चेनल कया बे देशोनी वच्चे छे? तो मेक्सिको अने क्यूबा। बारबाडोसमां महिला प्रधानमंत्री कोण बने छे? तो मिया मोटली। इजरायल देशना नवा प्रधानमंत्री कोण बन्या? तो नप्ताली बेनेट। अने अहींया लास्टमां छे कजाकिस्तान देशना नवा प्रधानमंत्री कोण बन्या छे? आ मुद्दो तमारे मने कॉमेंट बॉक्स की अंदर जणावानो छे। जे पण विद्यार्थी मित्रों आज मने कॉमेंट करी छे बहु गम्यू मने, आनाथी पण विशेष सारी रीते हूँ डेली मूकीश। अने अहींया छे कजाकिस्तान देशना नवा प्रधानमंत्री कोण बन्या छे? आ तमारे मने कॉमेंट बॉक्स की अंदर जणावानो छे। आओ विद्यार्थी मित्रों आगळ जोईए। हवे अहींया बीजा नंबरनो मुद्दो छे कि हालमां कया देशे हवासोंग 12 बेलिस्टिक मिसाइलनुं सफळ परीक्षण कर्युं? हवे विद्यार्थी मित्रों, जो अहींया आ बेलिस्टिक मिसाइलनुं सफळ परीक्षण कर्युं छे, अहींया जवाब आवशे उत्तर कोरिया। तो तमे अहींया जोई शको छो हवासोंग 12 मिसाइल। तो उत्तर कोरिया द्वारा हवासोंग 12 बेलिस्टिक मिसाइल नुं सफळ परीक्षण करवामां आव्युं छे। हवे आ मिसाइल नी रेन्ज केटली छे? तो विद्यार्थी मित्रों 2000 किलोमीटर तेनी कैपेसिटी छे। उत्तर कोरिया अने दक्षिण कोरिया बंनेनी वच्चे कयो अक्षांश सीमा बनावे छे? आवुं परीक्षानी अंदर पूछाई शके छे। तो विद्यार्थी मित्रों 38 डिग्री। केटली? 38 डिग्री आ बंनेनी वच्चे सीमा बनावे छे। जीरकॉन मिसाइल नुं सफळ परीक्षण कोणे कर्युं? आवुं परीक्षा में पूछाय तो विद्यार्थी मित्रों रशिया देश। जीरकॉन शब्द याद आवे एटले लखी देवानुं अहींया रशिया। त्यारबाद एरो 3 कया देशनी मिसाइल छे? एरो 3। तो विद्यार्थी मित्रों आ मिसाइल कया देशनी छे? तो विद्यार्थी मित्रों एक तो अहींया शुं छे तो एंटी बेलिस्टिक मिसाइल छे इजरायल देशनी। कया देशनी? इजरायल देशनी आ मिसाइल छे। त्यारबाद छे प्रलय मिसाइल केवा प्रकारनी छे? हवे आपणी वात थई रही छे तो 150 થી 500 કિલોમીટરની આ મિસાઇલની રેન્જ છે પ્રલય મિસાઇલની।
અને વિદ્યાર્થી મિત્રો આ કેવા પ્રકારની મિસાઇલ છે તો જમીન ઉપરથી જમીન ઉપર માર કરવા વાળી મિસાઇલ છે પ્રલય મિસાઇલ ત્યારબાદ બ્રહ્મોસ મિસાઇલ કેવા પ્રકારની મિસાઇલ છે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બ્રહ્મોસ મિસાઇલની વાત થઈ રહી છે તો વિદ્યાર્થી મિત્રો બ્રહ્મોસ મિસાઇલ સુપરસોનિક છે અવાજની ગતિથી પણ ઝડપી બરોબર હવે અહીંયા છે અમેરિકા અને કેનેડા દેશની વચ્ચે સીમા કયો અક્ષાંશ બનાવે છે આ બે મુદ્દા પરીક્ષામાં છપાય તેવા છે એક તો છે કે ઉત્તર કોરિયા અને દક્ષિણ કોરિયા બેની વચ્ચે કયો અક્ષાંશ સીમા બનાવે છે તો 38 ડિગ્રી અને અમેરિકા અને કેનેડા દેશની વચ્ચે કયો સીમા અક્ષાંશ બનાવે છે તો વિદ્યાર્થી મિત્રો 49 ડિગ્રી કયું 49 ડિગ્રી તો આ બે મહત્વના મુદ્દા છે આવનારી પરીક્ષા માટે જુઓ ત્રીજો પ્રશ્ન હવે 31મી જાન્યુઆરી 2022 નો દિવસ આપણે યાદ રાખવાનો છે રાષ્ટ્રીય અહીંયા છે કયા રાષ્ટ્રીય આયોગે પોતાના 30મા સ્થાપના દિવસની ઉજવણી કરી તો અહીંયા ઇમેજની અંદર આપણે જઈએ તો નેશનલ કમિશન ફોર વુમન અહીંયા શું જવાબ આવશે રાષ્ટ્રીય મહિલા આયોગ તો રાષ્ટ્રીય મહિલા આયોગે પોતાના 30મા સ્થાપના દિવસની ઉજવણી કરી છે રાષ્ટ્રીય મહિલા આયોગની સ્થાપના 1990 અધિનિયમ આ અધિનિયમ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો હવે સ્થાપના ક્યારે થઈ હતી તો 1992 ની અંદર રાષ્ટ્રીય મહિલા આયોગની સ્થાપના થઈ હતી રેખા શર્મા રાષ્ટ્રીય મહિલા આયોગના અત્યારે હાલના અધ્યક્ષ છે અને રાષ્ટ્રીય મહિલા આયોગના પ્રથમ અધ્યક્ષ પૂછાય તો જયંતી પટનાયક હતા કોણ હતા જયંતી પટનાયક તો વિદ્યાર્થી મિત્રો આવા પ્રશ્નો પરીક્ષાની અંદર 100% બને છે કે ભાઈ રાષ્ટ્રીય મહિલા આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા તો જયંતી પટનાયક અને અત્યારે હાલમાં કોણ છે તો રેખા શર્મા કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરી તો 30મા સ્થાપના દિવસની ઉજવણી કરી હવે અહીંયા મહત્વનો મુદ્દો છે કે રાષ્ટ્રીય માનવાધિકાર આયોગના પ્રમુખ કોણ છે આવું પરીક્ષાની અંદર પૂછાશે તો વિદ્યાર્થી મિત્રો અરુણ કુમાર મિશ્ર છે કોણ છે અરુણ કુમાર મિશ્ર હવે આગળનો મુદ્દો રાષ્ટ્રીય મહિલા આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા આવું પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ અધ્યક્ષ કોણ હતા આ તમારે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે હવે અહીંયા છે કે વર્તમાનમાં કયો નાણા આયોગ કાર્યરત છે વર્તમાનમાં કયો નાણા આયોગ કાર્યરત છે તો વિદ્યાર્થી મિત્રો કયો નાણા આયોગ કાર્યરત છે અહીંયા 15મો બંધારણનો અનુચ્છેદ કયો છે વિદ્યાર્થી મિત્રો 280 ત્યારબાદ 15મો અહીંયા નાણા આયોગ છે અધ્યક્ષ કોણ છે તો એન કે સિંહ અને પ્રથમ નાણા આયોગના અધ્યક્ષ કેવી નિયોગી છે કોણ છે કેવી નિયોગી પ્રથમ નાણા આયોગના અધ્યક્ષ પરીક્ષાની અંદર પૂછાય કોણ છે તો વિદ્યાર્થી મિત્રો કેવી નિયોગી તો આટલા સરસ મજાના મુદ્દા છે તે યાદ રાખજો વર્તમાનમાં કયો નાણા આયોગ કાર્યરત છે તો વિદ્યાર્થી મિત્રો 15મો બંધારણ અનુચ્છેદ 280 અધ્યક્ષ કોણ છે અત્યારે હાલમાં એન કે સિંહ અને પ્રથમ નાણા આયોગના અધ્યક્ષ કોણ હતા તો કે સી નિયોગી આટલા સુપર મુદ્દા પરીક્ષામાં 100% બને છે હવે અહીંયા ચોથા નંબરનો પ્રશ્ન જુઓ ઓડિશા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ 2022માં મહિલા એકલનો ખિતાબ કોણે જીત્યો આ પ્રશ્ન 100% પરીક્ષાની અંદર છપાઈ શકે તેવો કેમ કે અહીંયા વિદ્યાર્થી મિત્રો જે વાત થઈ રહી છે તે કોની વાત થઈ રહી છે ઉન્નતિ હુડાની કોની વાત થઈ રહી છે ઉન્નતિ હુડાની અને માત્ર તેમની ઉંમર કેટલી છે 14 વર્ષની કેટલી ઉંમર છે માત્ર 14 વર્ષની સૌથી યુવા પ્લેયર તો અત્યાર સુધીની ભારતની સૌથી યુવા પ્લેયર છે માત્ર 14 વર્ષના અને કિરણ જોર્જે પુરુષ વર્ગમાં જીત્યો છે બે મુદ્દા નોટ્સ કરી લેજો એક તો છે ઓડિશા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ 2022 એક તો છે ઉન્નતિ હુડા અને બીજો છે કિરણ જોર્જ ઓડિશાના કટકમાં આ ટુર્નામેન્ટનું આયોજન થયું છે અને કટક કઈ નદીના કિનારે આવેલું છે તો મહાનદીના કિનારે હવે વિદ્યાર્થી મિત્રો થોડા મુદ્દા બે ત્રણ બચે છે તેને પણ જોઈ લઈએ તો કટકમાં યાદ રાખીજો ચોખા સંશોધન કેન્દ્ર આવેલું છે શું આવેલું છે કટકમાં ચોખા સંશોધન કેન્દ્ર આવેલું છે મહાનદી ભારતની મઘરોની નદી છે અને ગુજરાતની મઘરોની નદી વિશ્વામિત્રી વડોદરા શહેરમાં વહે છે પાવાગઢમાંથી નીકળે છે વડોદરાની અંદર આ નદી વહે છે જેને મઘરોની નદી તરીકે ઓળખવામાં આવે છે હવે હાલમાં ઇન્ડિયન ઓપન બેડમિન્ટન 2022નો ખિતાબ કોણે જીત્યો તો વિદ્યાર્થી મિત્રો લક્ષ્ય સેન કોણ છે લક્ષ્ય સેન હવે અહીંયા મહત્વના જે કપ છે અહીંયા વાત ચાલી રહી છે તેના ઉપર ડિસ્કસ કરી લઈએ અહીંયા છે ઉબેર કપ તો વિદ્યાર્થી મિત્રો બેડમિન્ટન ડેવિસ કપ તો ટેનિસ યુરો કપ તો ફૂટબોલ થોમસ કપ તો બેડમિન્ટન રાઇડર કપ તો ગોલ્ફ કોપા અમેરિકા તો ફૂટબોલ અને વેલિંગ્ટન કપ તો રોઈંગ તો આ રીતે અહીંયા આ સરસ મજાનો પ્રશ્ન હતો પરીક્ષાની અંદર 100% આવા મુદ્દામાંથી પ્રશ્ન બની શકે છે આગળ જુઓ પાંચમા નંબરનો પ્રશ્ન મહા મહત્વનો પ્રશ્ન છે અહીંયા આર્થિક સર્વેક્ષણ 2021-22 અંતર્ગત ભારત દેશનું
નાણા વર્ષ 2022-23 માં ભારતીય અર્થવ્યવસ્થા કેટલા ટકા દરથી વધવાની સંભાવના છે? તો વિદ્યાર્થી મિત્રો, ઇકોનોમિક સર્વે છે, અહીંયા તમે અહીંયા જોઈ શકો છો, બરોબર? ઇકોનોમિક સર્વે, અહીંયા આપણો જવાબ છે 8 થી 8.5%, આપણો જવાબ છે. તો બજેટથી એક દિવસ પહેલા ઇકોનોમિક સર્વે આવે છે, 31 જાન્યુઆરી 2022 ના દિવસે તેને પ્રકાશિત કરવામાં આવ્યો છે. નાણાં મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવે છે, મુખ્ય આર્થિક સલાહકાર દ્વારા તૈયાર કરવામાં આવે છે. 2021ના વર્ષમાં અર્થવ્યવસ્થાના જે પણ આંકડા છે તે પ્રકાશિત થાય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આ ઇકોનોમિક સર્વેની અંદર હોય છે શું, તો 2021ના વર્ષની અંદર જે પણ અર્થવ્યવસ્થાના જે પણ આંકડા છે તે પ્રકાશિત થાય છે. પૂરી માહિતી અહીંયાથી મેળવીશું. તો 2021ના બજેટમાં જે કહેવામાં આવ્યું હતું અને શું શું પૂરું થયું તે આ રિપોર્ટની અંદર હોય છે. 2021ના વર્ષની અંદર જે પણ બજેટ રજૂ થયું હોય, જે પણ કામ થયું હોય 2021ની અંદર, શું શું કામ થયું તેનો અહીંયા પૂરો રિપોર્ટ આ સર્વેની અંદર હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, ભારત દેશના મુખ્ય આર્થિક સલાહકાર કોણ છે? તો અનંત નાગેશ્વરન. 2021-22 ઇકોનોમિક સર્વેની થીમ શું છે? તો આગળ વધવા માટેનો દ્રષ્ટિકોણ. આર્થિક સર્વેક્ષણ અનુસાર ભારત દેશનું નાણા વર્ષ 2022-23માં ભારતીય અર્થવ્યવસ્થા 8 થી લઈને 8.5% દરથી વધવાની સંભાવના બતાવવામાં આવી છે. હવે 2021-22ના જીડીપી ગ્રોથ રેટનું અનુમાન 9.2% રાખવામાં આવ્યું છે. જો કોરોના વધારે ના ફેલાય તો આ જીડીપી દર અહીંયા નિર્ધારિત કરવામાં આવે છે. કેટલો વિદ્યાર્થી મિત્રો, જીડીપી કેટલો છે? તો 9.2%. હવે આર્થિક સંરક્ષણ મુજબ નાણાં વર્ષ 2025 સુધી ભારત દેશને $5 ટ્રિલિયન જીડીપી લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે ભારતના મૂળભૂત સંરચના પર આ અવધિમાં $1.4 અમેરિકી ખર્ચ કરવાની આવશ્યકતા છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, ભારત દેશનું લક્ષ્ય કેટલું છે? તો 2025 સુધી $5 ટ્રિલિયન જીડીપી લક્ષ્ય પ્રાપ્ત કરવા માટેનું લક્ષ્ય છે. સૂચના મુજબ $1.4 ટ્રિલિયનનો ખર્ચ કરવા ઉપર ભારત દેશની 2025ના વર્ષનું જીડીપી લક્ષ્યાંશ પૂરું થશે. તો આ મહત્વની માહિતી છે આવનારી પરીક્ષા માટે. $5 ટ્રિલિયન જીડીપી લક્ષ્યાંક રાખવામાં આવેલું છે 2025 સુધીનું, અને વિદ્યાર્થી મિત્રો, $1.4 ટ્રિલિયનનો જો ખર્ચ કરવામાં આવે તો ભારત દેશનું જે લક્ષ્ય છે 2025 સુધીના વર્ષનું એ અહીંયા પૂરું થઈ શકે છે. આગળ જુઓ. હવે 2021-22માં ખેતી સંબંધિત ક્ષેત્ર 3.9%. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે ડાયોગ્રામ દોરીને સમજી લઈએ. આ રીતે અહીંયા ડાયોગ્રામ દોરી અને સમજી લઈએ તો અહીંયા 3 ભાગ હોય છે, 1, 2 અને 3, બરોબર? તો અહીંયા પ્રથમ નંબરે શું છે? તો કૃષિ પ્રથમ નંબરે છે અહીંયા, કૃષિ. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થી મિત્રો બીજા નંબરે છે ઉદ્યોગ. શું છે? બીજા નંબરે છે ઉદ્યોગ. અને અહીંયા ઉપર છે વિદ્યાર્થી મિત્રો સેવા. આ 3 પ્રકાર છે, બરોબર? તો અહીંયા નોટ્સ કરજો. 2021-22માં ખેતી સંબંધિત ક્ષેત્ર 3.9%, ઉદ્યોગ 11.8% અને સેવા ક્ષેત્ર 8.2% સુધી વધવાનું અનુમાન છે, બરોબર? પ્રથમ નંબરે કૃષિ છે, બીજા નંબરે ઉદ્યોગ છે, ત્રીજા નંબરે સેવા છે. તો આ 3 મુદ્દા વિદ્યાર્થી મિત્રો નોટ્સ કરવાના છે. ભારત દેશમાં ઇકોનોમીમાં સૌથી મોટું યોગદાન સેવાનું હોય છે. કોનું હોય છે? સેવાનું. અને ભારત દેશની ઇકોનોમીમાં સૌથી વધુ જનસંખ્યા કૃષિમાં લાગેલી છે. શેમાં? કૃષિમાં લાગેલી છે. હવે પરીક્ષામાં પૂછાય કે ભારત દેશની સૌથી વધારે જનસંખ્યા શેમાં લાગેલી છે. વિદ્યાર્થી મિત્રો, ઇકોનોમીની અંદર પૂછવામાં આવે તો કૃષિની અંદર આ શબ્દ યાદ રાખજો. બીજા નંબરે ઉદ્યોગ, ત્રીજા નંબરે સેવા. હવે નાણાં વર્ષ 2022-23માં જીડીપી રાજકોષીય ખાદ્ય એટલે કે ફિસ્કલ ડેફિસિટ 6.8% અનુમાન છે. કેટલું છે? નાણાં વર્ષ 2022-23માં જીડીપી રાજકોષીય ખાદ્ય ફિસ્કલ ડેફિસિટ 6.8% અનુમાન છે. કમ્બાઇન્ડ ઇન્ફ્લેશન મોડરેટેડ 2021-22 એપ્રિલથી ડિસેમ્બરમાં સુધરીને 5.2% થઈ છે, જ્યારે 2020-21માં 6.6% હતી. કેટલી હતી? 6.6% હતી. ફરીથી એકવાર સમજી લેજો કે નાણાં વર્ષ 2022-23માં ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ રાજકોષીય ખાદ્ય ફિસ્કલ ડેફિસિટ 6.8% અનુમાન છે, અને કમ્બાઇન્ડ ઇન્ફ્લેશન મોડરેટેડ 2021-22 એપ્રિલથી ડિસેમ્બરમાં સુધરીને 5.2% થઈ છે, જ્યારે 2020-21માં કેટલી હતી? તો 6.6% હતી. વિદ્યાર્થી મિત્રો, 5.2% અહીંયા સુધારો થયો છે. આગળ જુઓ. હવે અહીંયા ઇન્ફ્લેશન એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે મોંઘવારી, બરોબર? આ પણ લખી દેજો. જેનો એક સૂચકાંક કયો છે? તો વિદ્યાર્થી મિત્રો સીપીઆઈ એટલે કે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ, બરોબર? અહીંયા સમજો, જેનો એક સૂચકાંક કયો છે વિદ્યાર્થી મિત્રો?
કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ અને બીજું છે ડબલ્યુપીઆઈ હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ સીપીઆઈ 2022-23 ના વર્ષનો કેટલો તો 5.2% થયો છે અને ડબલ્યુપીઆઈ આધારિત તો ફુગાવો 2021-22 એપ્રિલ ડિસેમ્બર વચ્ચે 12.5% વધ્યો છે તો વિદ્યાર્થી મિત્રો આ સરસ મજાનો અહીંયા આ મુદ્દો હતો જે પણ તમારે નોટ્સ કરવા જેવી બાબત હોય તે નોટ્સ કરી લેજો છઠ્ઠા નંબરનો પ્રશ્ન કઈ રાજ્યની સરકાર દ્વારા કન્યાઓ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે પંખ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે તો વિદ્યાર્થી મિત્રો રાષ્ટ્રીય બાલિકા દિવસ રાષ્ટ્રીય બાલિકા દિવસ 24 જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવે છે અને આ દિવસે મધ્યપ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ અને તેમના દ્વારા મહિલાઓ અને કન્યાઓ માટે પંખ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે મહિલાઓને કૌશલ અને પ્રશિક્ષણ કાર્યક્રમથી જોડીને પોતાની સાથે સાથે તેમના પરિવારનું ભરણ પોષણ કરવામાં પણ સહાયતા કરવા માટે આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે હવે મધ્યપ્રદેશની સ્થાપના ક્યારે થઈ હતી તો 1 નવેમ્બર 1956 મધ્યપ્રદેશની રાજધાની વિદ્યાર્થી મિત્રો ભોપાલ ગવર્નર કોણ છે મંગુભાઈ પટેલ આપણા ગુજરાતના છે વિદ્યાર્થી મિત્રો આપણા ગુજરાતના છે મંગુભાઈ પટેલ અત્યારે આપણા ગુજરાતના બે ગવર્નર કાર્યરત છે એક તો છે ઉત્તર પ્રદેશની અંદર આનંદીબેન પટેલ અને અહીંયા વિદ્યાર્થી મિત્રો બીજા છે મંગુભાઈ પટેલ કઈ જગ્યાએ મધ્યપ્રદેશની અંદર આ બે મુદ્દા યાદ મહત્વપૂર્ણ પ્રશ્ન છે કે ભારત દેશનો પ્રથમ ભૂવૈજ્ઞાનિક પાર્ક કયા રાજ્યમાં બનાવવામાં આવશે અહીંયા વાત થઈ રહી છે ભૂવૈજ્ઞાનિક પાર્કની વિદ્યાર્થી મિત્રો અહીંયા નોટ્સ કરજો કર્કરેખા મધ્યપ્રદેશ રાજ્યના 14 જિલ્લાઓમાંથી પસાર થાય છે કેટલા 14 જિલ્લાઓમાંથી કર્કરેખા મધ્યપ્રદેશ રાજ્યના 14 જિલ્લાઓમાંથી પસાર થાય છે અહીંયા આપણો જવાબ છે મધ્યપ્રદેશ મધ્યપ્રદેશ રાજ્યમાં ભારત દેશનો પ્રથમ ભૂવૈજ્ઞાનિક પાર્ક બનાવવામાં આવશે ભૂવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જબલપુરની અંદર આપેલ લમ્હેટા વિશ્વના સૌથી મહત્વપૂર્ણ સ્થાનોમાંનું એક છે અને આ જગ્યા ઉપર આ પાર્કનું નિર્માણ કરવામાં આવશે હવે વિદ્યાર્થી મિત્રો વિશેષતા શું છે તો યુનેસ્કો દ્વારા લમ્હેટાને ભૂ વિશ્વ વિરાસત સ્થળના રૂપમાં માન્યતા આપવામાં આવેલી છે અને મધ્યપ્રદેશ રાજ્યના વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સાંચીના સ્તૂપ અને ખજુરાહોના મંદિર આવે છે તો આ મહત્વપૂર્ણ મુદ્દો છે આવનારી પરીક્ષા માટે ભારત દેશનો પ્રથમ ભૂવૈજ્ઞાનિક પાર્ક મધ્યપ્રદેશ રાજ્યની અંદર સ્થાપિત કરવામાં આવશે અને યુનેસ્કો દ્વારા તેને વિદ્યાર્થી મિત્રો ભૂ વિરાસતમાં સામેલ કરવામાં આવેલ છે તો અહીંયા કર્કરેખા મધ્યપ્રદેશના 14 જિલ્લાઓમાંથી પસાર થાય છે આગળ જુઓ બીજી માહિતી તો 8મા નંબરનો પ્રશ્ન આ પણ આપણા માટે અતિ ઇમ્પોર્ટેન્ટ છે કેમ કે જાન્યુઆરી 2022માં કયા દેશે પ્રથમ વખત યોગ મહોત્સવની ઉજવણી કરી અહીંયાથી બે પ્રશ્નો નીકળે છે પરીક્ષા લક્ષી તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અહીંયા સાઉદી અરબ તમે ઇમેજની અંદર જોઈ શકો છો તો સાઉદી અરબ દેશમાં પ્રથમ વખત યોગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે ભારત દેશે 21 જૂનના દિવસે 7મા ઇન્ટરનેશનલ યોગ દિવસની ઉજવણી કરી હતી આ દિવસે આપણા ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી કોણ છે નરેન્દ્રભાઈ મોદી અને તેમના દ્વારા એમ યોગા નામની એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી આ જૂના મુદ્દાઓ પરીક્ષામાં રિપીટેશન થશે ભારત દેશની બહાર પ્રથમ યોગ વિશ્વવિદ્યાલયની સ્થાપના લોસ એન્જલસમાં કરવામાં આવી છે જેનું નામ સ્વામી વિવેકાનંદ યોગ વિદ્યાલય રાખવામાં આવ્યું છે ખાસ મુદ્દો છાપવો હોય તો વિદ્યાર્થી મિત્રો છાપી લેજો આ મુદ્દાને છાપવું હોય તો છાપી લેજો પરીક્ષાની અંદર 100% પૂછાઈ શકે તેવું ભારત દેશની બહાર પ્રથમ યોગ વિશ્વવિદ્યાલયની સ્થાપના થઈ લોસ એન્જલસની અંદર અને એનું નામ સ્વામી વિવેકાનંદ યોગ વિદ્યાલય વિશ્વવિદ્યાલય છે બરોબર આ મુદ્દો છે અને આ એમ યોગાવાળો મુદ્દો કોઈનો પ્રશ્ન ના પૂછાય તો આ બે મુદ્દા તો 100% પરીક્ષા લક્ષી છે 9મા નંબરનો પ્રશ્ન આઈસીટી ટેસ્ટ રેન્કિંગ 2022ના વર્ષમાં વિશ્વમાં કઈ ટીમ પ્રથમ નંબરે છે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ દ્વારા ટેસ્ટ રેન્કિંગ આપવામાં આવે છે તેની અંદર 2022માં કઈ ટીમ પ્રથમ નંબરે છે તો વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા ડ્રેસ ઉપરથી તમને ખબર પડી જવી જોઈએ અહીંયા ઇમેજની અંદર તો અહીંયા જવાબ આવશે ઓસ્ટ્રેલિયા આઈસીસી વર્લ્ડ ટેસ્ટ રેન્કિંગ 2022માં ઓસ્ટ્રેલિયા દેશની ટીમ પ્રથમ નંબરે છે આઈસીસીનું પૂરું નામ ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ સ્થાપના ક્યારે થઈ હતી 1909ની અંદર મુખ્ય મથક કઈ જગ્યાએ આવેલું છે દુબઈની અંદર અધ્યક્ષ કોણ છે તો ગ્રેગ બાર્કલે આઈસીસી એટલે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ સ્થાપના 1909 મુખ્ય મથક દુબઈની અંદર અધ્યક્ષ કોણ છે ગ્રેગ બાર્કલે સીઈઓ કોણ છે તો જોફ એર્નાન્ડીસ અત્યારે વિદ્યાર્થી મિત્રો બદલાયા છે એટલે આ નામ ખાસ યાદ રાખજો જોફ એર્નાન્ડીસ આઈસીસી વન ડે ઇન્ટરનેશનલ રેન્કિંગ 2022માં ન્યૂઝીલેન્ડ દેશ પ્રથમ નંબરે છે આ નોટ્સ કરજો
અને ટેસ્ટ ઓલરાઉન્ડર 2022માં વેસ્ટઇન્ડિઝના ખેલાડી જેસન હોલ્ડરને પ્રથમ નંબર આપવામાં આવેલ છે. તો ટેસ્ટ રેન્કિંગની અંદર વિદ્યાર્થી મિત્રો ઓસ્ટ્રેલિયા અને ટેસ્ટ ઓલરાઉન્ડર 2022ની અંદર વેસ્ટઇન્ડિઝના ખેલાડી જેસન હોલ્ડર. 10મો પ્રશ્ન, દુબઈમાં આયોજિત થયેલ મિસેજ યુએઈ ઇન્ટરનેશનલનો ખિતાબ કોણે જીત્યો? વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણા ભારતીય છે, આ વર્ષે તો આપણા ભારતીયોએ બાજી મારી લીધી છે. અહીંયા જવાબ છે ચારુલ ચતુર્વેદી. તો ઉત્તર પ્રદેશ રાજ્યના ચારુલ ચતુર્વેદીએ દુબઈમાં આયોજિત મિસેજ યુએઈ ઇન્ટરનેશનલનો ખિતાબ જીત્યો છે. અહીંયા ઇમેજની અંદર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, દુબઈની અંદર આયોજિત થઈ હતી મિસેજ યુએઈ ઇન્ટરનેશનલ અને તેનો ખિતાબ ઉત્તર પ્રદેશ રાજ્યના ચારુલ ચતુર્વેદીએ જીત્યો છે. 11મો પ્રશ્ન, આ પણ મહત્વપૂર્ણ, કે હાલમાં જર્નાલિસ્ટ પરીક્ષિત નિર્ભય છે તેમને જર્મની દેશની સંસ્થાએ માસ્ક અપ વિથ કેર 2021થી સન્માનિત કર્યા છે, તેમનો સંબંધ નીચેનામાંથી કોની સાથે છે? અહીંયા ચારે ચાર અખબાર છે, તેમનો અહીંયા ઉપર લખેલું જ છે કે જર્નાલિસ્ટ છે બરોબર, તો નીચે ચાર ઓપ્શન છે, પરીક્ષિત નિર્ભય તેમનું નામ છે, તો તેમને મળ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો તેઓ કયા અખબાર સાથે સંકળાયેલા છે? તો અમર ઉજાલા. કયા અખબાર સાથે? અમર ઉજાલા સાથે સંકળાયેલા છે. તો જર્નાલિસ્ટ પરીક્ષિત નિર્ભયને અહીંયા માસ્ક અપ વિથ કેર એવોર્ડ 2021થી સન્માનિત કરવામાં આવેલા છે, જેઓ અમર ઉજાલા સાથે સંબંધ ધરાવે છે. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો કાગ બાપુ, તો અહીંયા 2 ફેબ્રુઆરી દુલા ભાયા કાગનો નિર્વાણ દિવસ. અહીંયા વિદ્યાર્થી મિત્રો કાગવાણી ભાગ 6 ભૂદાનમાળા, કાગ રામાયણ બરોબર, અને અહીંયા વિદ્યાર્થી મિત્રો આ ઇમેજ જોઈ શકો છો, તે છે દુલાભાઈ કાગની. તેમને કાગ બાપુ અથવા ભગત બાપુ તરીકે ઓળખવામાં આવે છે. તેમનો જન્મ 25 નવેમ્બર 1902 ના રોજ અમરેલીમાં થયો હતો. દુલાભાઈ કાગ ચારણી અને લોક સાહિત્ય સર્જક હતા. તેઓ ગાંધી યુગના કવિ તરીકે ઓળખવામાં આવે છે. તેઓ ઢોરને ચરાવવા જતા હતા ત્યારે તેઓ પદ્ય રચનાઓ કરતા હતા. જ્યારે વિદ્યાર્થી મિત્રો તે ઢોરને ચરાવવા જતા હતા ત્યારે તેઓ પદ્યની રચના કરતા હતા. તેમની જમીન વિનોબા ભાવેની ભૂદાન આંદોલનમાં આપી હતી. વિદ્યાર્થી મિત્રો અહીંયા જ પ્રશ્ન બને છે કે ભૂદાન આંદોલન કોણે કર્યું હતું? તો વિનોબા ભાવે બરોબર. અહીંયા દુલાભાઈ કાગે જમીન દાન આપી હતી કોને? ભૂદાન આંદોલનની અંદર વિનોબા ભાવેને. તેમણે વિનોબા ભાવે અને ગાંધીજી ઉપર પુસ્તકો પણ લખેલા છે. તેમના સાહિત્ય સર્જનો જોઈ લઈએ તો કાગવાણી ભાગ 1-8, વિનોબા બાવની, ચંદ્ર બાવની, સોરઠ બાવની, ગુરુ મહિમા, શક્તિ 40. હવે ગાયકો અને લોક સાહિત્ય સંગીત ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન કરવામાં આવે ત્યારે કવિ કાગ એવોર્ડ આપવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો જે ગાયકો હોય છે, લોક સાહિત્ય સાથે સંકળાયેલા જે વ્યક્તિઓ હોય છે, સંગીત ક્ષેત્રે જે મહત્વપૂર્ણ યોગદાન આપે છે તેમને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે? તો કવિ કાગ એવોર્ડ. હવે અહીંયા છે કાગ બાપુની સ્મૃતિમાં કાગધામ ગામના પ્રવેશ દ્વાર તરીકે કાગદ્વાર બનાવવામાં આવેલ છે. અહીંયા તમે જોઈ શકો છો આ કાગદ્વારને. દુલાભાઈ કાગની જાણીતી પંક્તિ જોઈ લો તો પગ મને ધોવા દોને રઘુરાયજી, અરે જી તારા આંગણિયા પૂછીને કોઈ આવે રે, આવકારો તો મીઠો આપજે. આ બધું જૂનું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. અત્યારે શું છે? ઘરની બહાર કૂતરાથી સાવધાન, તમે આવશો જ નહીં. ઘરની બહાર પહેલેથી બોર્ડ લગાવેલું હોય કૂતરાથી સાવધાન. અહીંયા શું છે કે હેજી તારા આગળ પૂછીને જો કોઈ આવે ને તો ભાઈ મીઠો આવકારો તું આપજે. અત્યારે તો ઘણી વાર પહેલું જ બોર્ડ લખેલું હોય કૂતરાથી સાવધાન. તેનું દુલાભાઈ કાગનું અવસાન 2 ફેબ્રુઆરી 1970 ના રોજ અમરેલીમાં થયું હતું. તો આ છે વિદ્યાર્થી મિત્રો દુલાભાઈ કાગની જે પણ માહિતી છે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવી છે. હવે 2 ફેબ્રુઆરી વિદ્યાર્થી મિત્રો તમને થતું હશે કે ભારત દેશના પ્રથમ સ્વતંત્રતા સેનાની કઈ રીતે હોય શકે? તો વિદ્યાર્થી મિત્રો ભારત દેશના પ્રથમ સ્વતંત્રતા સેનાની રાણી લક્ષ્મીબાઈ નથી. અહીંયા સમજી લેજો પૂરી વાત. 2 ફેબ્રુઆરી રાણી ચેન્નમ્માનો નિર્વાણ દિવસ. તો ચેન્નમ્માનો અર્થ થાય છે સુંદર કન્યા. અહીંયા તમે ઇમેજ જોઈ શકો છો, આ ઇમેજ પકડી રાખજો, એનો પણ અર્થ છે. તેઓ કર્ણાટકના કિત્તૂર રાજ્યના મહારાણી હતા. 23 ઓક્ટોબર 1778 ના રોજ તેમનો જન્મ બેલગામ ગોવાની અંદર. કિત્તૂરનો કિલ્લો કર્ણાટકની અંદર કિત્તૂરનો કિલ્લો આજે ચેન્નમ્માના નામથી ઓળખાય છે. કિત્તૂરનો કિલ્લો અત્યારે વિદ્યાર્થી મિત્રો ચેન્નમ્માના નામથી ઓળખાય છે. તેમણે 1824ની અંદર અંગ્રેજોની જે હડપ નીતિ હતી તેના વિરુદ્ધ સંઘર્ષ કર્યો હતો. હવે વિચારો વિદ્યાર્થી મિત્રો 1824 બરોબર, જેની અંદર અંગ્રેજોની જે હડપ નીતિ હતી તેના વિરુદ્ધ અંગ્રેજો સામે સંઘર્ષ કર્યો હતો.
इतिहास में महाराणी लक्ष्मीबाई पहला अंग्रेजों सामे युद्ध करनार चेन्नम महाराणी हता। तेमणे कर्नाटकनी लक्ष्मीबाई तरीके ओळखवामां आवे छे। कर्नाटकनी लक्ष्मीबाई कोण छे? तो राणी चेन्नम्मा। 2007 માં ભારત દેશના તત્કાલીન રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ, કોણ હતા? પ્રતિભા પાટીલ, અને તેમના દ્વારા દિલ્હી ખાતે પાર્લામેન્ટ કોમ્પ્લેક્સમાં રાણી ચેન્નમ્માનું સ્ટેચ્યુ સ્થાપિત કરવામાં આવેલું છે। તેમનું અવસાન 2 ફેબ્રુઆરી 1829 ના રોજ થયું હતું। તો વિદ્યાર્થી મિત્રો, આ અતિ મહત્વપૂર્ણ માહિતી છે આવનારી પરીક્ષા માટે। અહીંયા છેલ્લો પ્રશ્ન છે આજનો, તો 14મા નંબરનો પ્રશ્ન છે કે 2 ફેબ્રુઆરી વર્લ્ડ વેટલેન્ડ ડે, આદ્રભૂમિ દિવસ 1971 ની અંદર, વિદ્યાર્થી મિત્રો 2 ફેબ્રુઆરીના દિવસે ઈરાનમાં રામસર શહેરની અંદર કેસ્પિયન સાગરના તટ ઉપર માટે એક કન્વેન્શન થયું હતું, તેને વર્લ્ડ વેટલેન્ડ તરીકે ઓળખવામાં આવે છે। આખો મુદ્દો નોટ્સ કરો। પ્રથમ વખત વિશ્વ આદ્ર ભૂમિ દિવસ 2 ફેબ્રુઆરી 1997 ના દિવસે ઉજવવામાં આવ્યો હતો। ભેજવાળી અને દલદલીય જમીનને આદ્ર ભૂમિ અથવા વેટલેન્ડ કહેવામાં આવે છે। આદ્રભૂમિ ને પાણીને પ્રદૂષણ મુક્ત બનાવે છે। આદ્રભૂમિ વિદ્યાર્થી મિત્રો શું હોય? તો તે પાણીને પ્રદૂષણ મુક્ત બનાવે છે। જેમ આપણા શરીરમાં પાણીને શુદ્ધ કરવા માટે કિડની હોય છે, તેમ વેટલેન્ડ જળતંત્રના મૂળને શુદ્ધ કરે છે। પ્રદૂષણકારી અવયવોનો તે નિકાલ કરે છે। આપણા ભારત દેશ દ્વારા 1986માં વેટલેન્ડ રાષ્ટ્રીય કાર્યક્રમ શરૂ કર્યો હતો। ગુજરાતનું નળ સરોવર પક્ષી અભયારણ્ય આદ્રભૂમિ ઘોષિત કરવામાં આવેલું છે। વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્યનું કયું તો નળ સરોવર પક્ષી અભયારણ આદ્રભૂમિ ઘોષિત કરવામાં આવ્યું છે 2 ફેબ્રુઆરી વર્લ્ડ વેટલેન્ડ ડે 1971 ની અંદર? જે કન્વેન્શન થયું હતું વિદ્યાર્થી મિત્રો કેસ્પિયન સાગરની પાસે તટ ઉપર, તો તેને વર્લ્ડ વેટલેન્ડ તરીકે ઓળખવામાં આવે છે। 15મો પ્રશ્ન છે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે પી આર શ્રીજેશ, કે વર્લ્ડ ગેમ્સ 2021 નો એવોર્ડ જીતીને ઇતિહાસ રચ્યો। અહીંયા જોઈ શકો છો તમે, કોંગ્રેચ્યુલેશન ઓડિશા સરકાર તરફથી આ ઇમેજ મૂકવામાં આવેલી છે। અહીંયા ઉપર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ઓડિશા વર્લ્ડ ગેમ્સ એથલીટ ઓફ ધ યર 2021 કોની પસંદગી? પી આર શ્રીજેશે આ એવોર્ડ જીત્યો છે। તો આ સન્માન મેળવનાર પ્રથમ ભારતીય પુરુષ હોકી ખેલાડી છે। વોટિંગના આધારે અન્ય 23 ખેલાડીઓને તેમણે હરાવી દીધા અને ભારતીય હોકી ટીમના ગોલકીપરે કર્યું શ્રેષ્ઠ પ્રદર્શન। ભારતીય હોકી ટીમના ગોલકીપર છે વિદ્યાર્થી મિત્રો પી આર શ્રીજેશ, વર્લ્ડ ગેમ્સ 2021 એવોર્ડ જીતીને ઇતિહાસ રચ્યો। અહીંયા કયો એવોર્ડ જીત્યો? તો વર્લ્ડ ગેમ્સ એથલીટ ઓફ ધ યર 2021। અહીંયા 15એ 15 પ્રશ્નો જે હતા તે પરીક્ષા લક્ષી હતા। પરીક્ષાની અંદર વિદ્યાર્થી મિત્રો 100% આ પ્રશ્નોની અંદરથી એકાદો પ્રશ્ન પણ ટપકી શકે છે। તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયોની માહિતી ગમી હોય તો તમારા જે ગ્રુપો હોય તેની અંદર શેર કરજો અને લાઈક અને કોમેન્ટ જરૂરથી કરજો। મળીશું આવી જ માહિતી સાથે આવતીકાલે। જય હિન્દ, જય ભારત।